friends, we welcome to your beautiful channel free tuition class. તો આજે આપણે જોવાના છીએ ICT ના MCQs સબ્જેક્ટ કોડ CDs PC 2303. તો ચાલો જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ પહેલું છે કોણે રચનાવાદના ચાવીરૂપ ત્રણ વિચાર બિંદુઓ તારવ્યા છે? ગુડ અને બફરી. લેન્ડ, મેન અને વેનનું પૂરું નામ જણાવો. લેન્ડનું છે લોકલ એરિયા નેટવર્ક, મેનનું છે મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક, વેનનું છે વાઇડ એરિયા નેટવર્ક. ત્રીજું છે રચનાવાદનું 5E મોડેલ રજૂ કરનાર કોણ હતા? તો રોજકભાઈ બી. ચોથું છે PBLનું પૂરું નામ જણાવો. પ્રોબ્લેમ બેઝડ લર્નિંગ. પાંચમું છે અધ્યાપન યોજનાના સિદ્ધાંતો માટેની લાક્ષણિકતાઓ કોણે આપી? તો રીગેલ. છઠ્ઠું છે ફર્સ્ટ પ્રિન્સિપાલ ઓફ ઇન્સ્ટ્રક્શન પ્રતિમાન આપનારનું નામ જણાવો. મેરેલ. શિક્ષણ ક્ષેત્રે આવેલ ચાર ક્રાંતિઓ જણાવનાર કોણ હતા? તો એસ બાય. ઓયાનું પૂરું નામ જણાવો. ઓપન એજ્યુકેશન રિસોર્સિસ. ફોટો એક કોનું ટૂંકાક્ષરી નામ છે? તો ફોટોગ્રાફી. તમે જે દરરોજ કરો છો એને ફોટોગ્રાફી કહેવાય. જે સામગ્રી દ્વારા સાંભળી શકાય તેવી રીતે અધ્યાપન કાર્ય કરાવી શકાય તેવી અધ્યયન સામગ્રીને ખાલી જગ્યાએ અધ્યયન સામગ્રી કહે છે. તો શ્રાવ્ય અધ્યયન સામગ્રી. 11 છે નીચેનામાંથી કયું એક દ્રશ્ય શ્રાવ્ય અધ્યયન સામગ્રીનું ઉદાહરણ નથી? તો માઇક્રો પ્રોજેક્ટર. ઓકે. દ્રશ્ય પ્રત્યાયનને કોણ શરીર દ્વારા બોલાતી ભાષા કહે છે? તો જ્યોર્જ સ્ટોરી. HTMLનું પૂરું નામ હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. મોકની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? તો સ્ટીફન ડોમિનસ અને જ્યોર્જ સિમેન્સ 2008માં. મોકનું પૂરું નામ જણાવો. મેસિવ ઓપન ઓનલાઈન કોર્સ. તો બીજો વિડીયો જલ્દી આવશે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.